હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ માય ચેનલ. આજે હું તમારી માટે મકર સંક્રાંતિ સ્પેશિયલ કાઠિયાવાડી ઊંધિયાની રેસીપી લઈને આવી છું. પરફેક્ટ ઊંધિયું કેવી રીતે બનાવવું તે હું તમને આ વિડીયોમાં જણાવીશ. જો તમે પહેલીવાર બનાવતા હોવ તો આ વિડીયો એન્ડ સુધી જરૂરથી જોશો. સો લેટ્સ કુક વિથ કિચન ક્વીન્સ. સૌપ્રથમ આપણે અહીં એક મોટા તપેલામાં 3 થી 4 મોટા ચમચા તેલ ઉમેરીશું. ત્યારબાદ રાઈ ઉમેરીશું અને રાઈને કકડવા દઈશું. રાઈ કકડી ગયા બાદ જીરું ઉમેરીશું અને જીરું ગોલ્ડન બ્રાઉન થવા દઈશું. જીરું ગોલ્ડન બ્રાઉન થઈ ગયા બાદ હિંગ ઉમેરી તેમાં બધા શાકભાજીઓ ઉમેરીશું. અહીં આપણે રીંગણા, બટેકા, પાલોર, કોબીજ, વટાણા અને જીંજરા ઉમેરી દઈશું. ત્યારબાદ હળદર, સ્વાદ અનુસાર મીઠું અને જે પ્રમાણે તીખાશ જોઈતી હોય તે પ્રમાણેનું મરચું ઉમેરી બધું વ્યવસ્થિત મિક્સ કરી લઈશું. હવે આપણે તેમાં 2 ગ્લાસ જેટલું પાણી ઉમેરી શાકભાજીને સારી રીતે કૂક થવા દઈશું. શાકભાજી સારી રીતે કૂક થાય ત્યાં સુધીમાં આપણે પરફેક્ટ અને ક્રિસ્પી મુઠિયા કેમ બનાવવા તે જોઈ લઈએ. એક પેનમાં 2 કપ જેટલી ઝીણી સમારેલી મેથી લઈશું. ત્યારબાદ તેમાં 1 કપ જેટલો ઘઉંનો લોટ અને 2 કપ જેટલો ચણાનો લોટ ઉમેરીશું. હવે બધા મસાલાઓ ઉમેરીશું. હિંગ, સ્વાદ અનુસાર મીઠું, હળદર 1 ટેબલસ્પૂન, 2 ટેબલસ્પૂન મરચું પાવડર, 1 ટેબલસ્પૂન ધાણા જીરું, તેલ અને ખાંડ ઉમેરી લઈશું. 1 લીંબુનો રસ ઉમેરી દઈશું. લીંબુનો રસ ઉમેર્યા બાદ થોડું કરી પાણી ઉમેરતા જઈશું અને મુઠિયા બને તેવો ડો તૈયાર કરી લઈશું. હવે આ રીતે હાથમાં તેલ લગાડી મુઠિયા વાળી લઈશું. આ રીતે દરેક મુઠિયા વાળીને તૈયાર કરી લઈશું. હવે એક પેનમાં તેલ લઈશું. ત્યારબાદ વાળેલા મુઠિયાને તળી લઈશું. મુઠિયાને ગોલ્ડન બ્રાઉન થવામાં 3 થી 4 મિનિટનો સમય લાગે છે. મુઠિયા ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે, તમે જોઈ શકો છો. તો તૈયાર છે એકદમ જ ટેસ્ટી અને ક્રન્ચી મુઠિયા. આ મુઠિયાનો ટેસ્ટ ઊંધિયામાં ખૂબ જ સરસ આવે છે. મુઠિયા તૈયાર થઈ ગયા બાદ ભરેલા મરચાં માટેનો મસાલો તૈયાર કરી લઈશું. એક પેનમાં ધાણા જીરું, મરચું પાવડર, હળદર, મીઠું, ખાંડ અને તેલ ઉમેરી વ્યવસ્થિત મિક્સ કરી લઈશું અને આ રીતે મરચાંને તૈયાર કરી લઈશું. શાકમાં આ રીતે મરચાં ઉમેરી દઈશું.
હવે આપણે એક ચોપ્ડ કેળું ઉમેરીશું. આ બધું વ્યવસ્થિત મિક્સ કરી લઈશું અને જરૂર મુજબનું પાણી ઉમેરી શકાય છે. હવે આપણે તૈયાર કરેલા ક્રિસ્પી મુઠિયા શાકમાં ઉમેરી દઈશું. ત્યારબાદ એક લીંબુનો રસ ઉમેરી બધું જ વ્યવસ્થિત મિક્સ કરી લઈશું. મેં અહીં અડધો કપ ખાંડ ઉમેરી છે. તમે ખાંડનું પ્રમાણ વધુ કે ઓછું કરી શકો છો. 5 થી 6 ચોપ્ડ ટમેટા શાકમાં ઉમેરી દઈશું. તો તૈયાર છે એકદમ જ ટેસ્ટી, ચટાકેદાર લીલા શાકભાજીથી ભરપૂર અને સરળ રીતે બનતું કાઠિયાવાડી ઊંધિયું. શિયાળામાં શાકભાજીથી ભરપૂર ઊંધિયું ખાવાની મજા જ અલગ હોય છે. તો તમે પણ આ મકર સંક્રાંતિ પર રેસીપી જરૂરથી ટ્રાય કરશો. ઊંધિયાને લીલો લસણ અને કોથમીર વડે ગાર્નિશ કરી સર્વ કરી શકાય છે. જો તમને આ રેસીપી પસંદ આવી હોય તો તેને લાઈક, શેર અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો બેલ આઇકન પ્રેસ કરી નોટિફિકેશન ઓલ કરો, જેથી તમને મારી નવી રેસીપીની નોટિફિકેશન સૌથી પહેલા મળે. અને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવશો તમને આ રેસીપી કેવી લાગી. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. બાય બાય ફ્રેન્ડ્સ.